હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું નવું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં તમારે કોઈ વેજીટેબલની જરૂર નહીં પડે. માત્ર ડુંગળી ટમેટા તમારા ઘરમાં હશે ને તો તમે શાક આ ફટાફટ તૈયાર કરી શકશો. અને આ શાક બનાવવામાં અમુક બાબતનું ધ્યાન રાખવાનું છે, એ તમને હું આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો ચાલો બનાવીએ ચટપટું નવું શાક. નવું શાક બનાવવા માટે અહીંયા મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ આપણે એક પ્લેટમાં લઈ લેશું. એની સાથે થોડા મસાલા કરી લેશું. અડધી ચમચી લાલ મરચું, ચપટી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું, ચપટી જેટલું મીઠું અને માત્ર એક ચપટી જેટલો જ ગરમ મસાલો ઉમેરશું. અને મસાલા લોટ સાથે સરસ મિક્સ થઈ જાય એટલે એક ચમચી તેલ ઉમેરશું. પહેલાં બધો જ મસાલો આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક રીતે ચણાના લોટનું શાક બનાવ્યું હશે, પણ આ એકદમ નવી અને સરળ રીત છે. અને ઘરના એકદમ સિમ્પલ મસાલા સાથે તમારે આ શાક તૈયાર થઈ જશે. તો અહીંયા બધો જ મસાલો આપણે લોટ સાથે મિક્સ કરી દીધો છે. અને હવે આ લોટ છે ને આપણે આ રીતે થાળીમાં ફેલાવી દેવાનો છે. હવે લેવાનું છે પાણી. પાણી હાથમાં 2 ચમચી જેટલું જ લેવાનું છે અને આ રીતે લોટ ઉપર છાંટી દેવાનું છે. આપણે લોટ બાંધવાનો નથી, ખાલી લોટ ઉપર આ રીતે પાણી છાંટી દેવાનું છે. અને પાણી છે ને એ લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. અહીંયા જુઓ કે મેં 4 ચમચી જેટલું પાણી લોટ સાથે મિક્સ કરેલું છે. લોટ કોરો ના રહેવો જોઈએ, એ રીતે લોટમાં તમારે વધારે પાણીનું પ્રમાણ પણ ના હોવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લોટ સાથે પાણી મિક્સ કરવાનું છે. હવે આ પ્લેટ સાઈડ પર રાખી દેશું અને શાક બનાવી લેશું. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું ફૂટી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું. અને સાથે 6 થી 7 કળી લસણ અધકચરી ખાંડેલી છે એ ઉમેરી દઈશું. લસણ પણ તેલમાં સરસ સાંતળી લેશું. લસણ સરસ કકડી ગયું છે તો એક મોટી સાઈઝની ડુંગળી બારીક ચોપ કરીને લીધેલી છે એ ઉમેરી દઈશું. અને ડુંગળી પણ સરસ સાંતળી લેશું. અત્યારે શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે. તમે લસણ ડુંગળી ના ખાતા હોય ને તો એકલા ટમેટાનો વઘાર કરીને પણ આ શાક બનાવી શકો છો. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદમાં તમારા મનગમતા અનેક શાકની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. માત્ર 5 મિનિટથી માંડી અને તમે 10 મિનિટ સુધીમાં શાક બનાવી શકો એવી એકદમ ઇઝી અને સરળ રીત હું તમારી સાથે શેર કરતી હોઉં છું. ફ્રેન્ડ્સ, વિડીયોને રેગ્યુલર જોતા રહો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર પણ કરતા રહો. અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અહીંયા થોડી જ વારમાં ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો 2 મીડિયમ સાઇઝના ટમેટાં પણ મેં આ રીતે ક્રશ કરીને લીધેલા છે એ ઉમેરી દઈશું. ટમેટાની પેસ્ટ કરવા કરતાં તમે આ રીતે ચોપરમાં ચોપ કરી લેશો એટલે ડુંગળી ટમેટાનો એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે મસાલા કરી લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને મસાલા ડુંગળી ટમેટા સાથે સરસ સાંતળી લેશું. થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી મસાલા સરસ સંતળાઈ જાય અને શાકમાંથી તેલ છૂટું પડી જાય. 1 આધી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે ડુંગળી ટમેટામાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. મારો આગ્રહ હંમેશા એવો જ હોય છે કે ઓછા સમયમાં વધારે ટેસ્ટી શાક તમે બનાવી શકો એવી સરળ પદ્ધતિથી જ હું તમારી સાથે શાકની રેસીપીઓ શેર કરતી હોઉં છું. હવે આ રીતે બધું જ સરસ સંતળાઈ જાય ને તેલ છૂટું પડી જાય ને એટલે 1 નાના ગ્લાસ જેટલું પાણી આપણે કડાઈમાં ઉમેરી દઈશું. કપથી જોઈએ તો 1 કપ જેટલું પાણી છે. બધું મિક્સ કરી લેશું. ફરી થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી ઝડપથી ઉકળી જાય. થોડી જ વારમાં અહીંયા તમે જુઓ કે આપણી ગ્રેવી મસ્ત ઉકળવા માંડી છે. ગ્રેવી સારી રીતે ઉકળવી જરૂરી છે તો જ આ શાક તમારું પરફેક્ટ તૈયાર થશે. હવે જે મસાલો ભેળવીને ચણાનો લોટ આપણે રાખેલો છે ને એ લોટ આ ટાઈમે આપણે કડાઈમાં ઉમેરી દઈશું. આ રીતે છૂટો છૂટો ઉમેરી દેવાનો.
ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને લોટને ગ્રેવી સાથે સરસ બફાવા દેવાનો. ઢાંકણ ઢાંકી દેશું એટલે લોટ ઝડપથી બફાઈ જાય. એટલે શાકમાં આપણે ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. ચણાનો લોટ છે ને શાકમાં રહેલી બધી જ ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે. એટલે તે ગ્રેવીનું પ્રમાણ વધારે હશે ને તો જ તમારું શાક પરફેક્ટ તૈયાર થશે. અને એક વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણે જ્યારે ગ્રેવીમાં ઉમેરીએ ને એ પછી આપણે શાકને બિલકુલ અડવાનું નથી. એમ જ એની રીતે જ લોટને ગ્રેવી સાથે બફાવા દેવાનો છે. થોડી વાર પછી આપણે શાક ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે શાકમાં રહેલી ગ્રેવી એબ્ઝોર્બ થઈ ગઈ છે અને આ શાક થોડું થીક થઈ ગયું છે. હળવા હાથે આપણે ઉપર નીચે કરી લેશું. હવે આ શાકને એકદમ પંજાબી જેવો ટચ આપવા માટે 1 ચમચી દૂધની મલાઈ લીધેલી છે. દૂધની મલાઈ આપણે શાક સાથે મિક્સ કરી દઈશું. દૂધની મલાઈ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ થોડી મલાઈ ઉમેરશો ને તો શાકમાં એકદમ મસ્ત ટેસ્ટ આવી જશે. અહીંયા મલાઈ ઉમેર્યા પછી 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. થોડો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. બધું જ મિક્સ કરી લેશું. અહીંયા પંજાબી શાકને ટક્કર મારે ને એવું 5 મિનિટમાં તૈયાર થઈ જતું નવું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, શાક તો આપણું તૈયાર થઈ ગયું, પણ શાક બનાવવામાં અમુક બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. જ્યારે લોટ સાથે મસાલા મિક્સ કરી અને તમે પાણી છાંટો ને ત્યારે સપ્રમાણ પાણી ઉમેરવાનું. વધારે પાણી ઉમેરશો તો તમારો લોટ ઢીલો થઈ જશે અને જો તમે ઓછું પાણી ઉમેરશો તો લોટ એકદમ છૂટો રહેશે, જેથી મસાલા લોટ સાથે મિક્સ નહીં થાય. ચણાનો લોટ છે એટલે ગ્રેવી એબ્ઝોર્બ કરશે. જો તમારે શાક મોડેથી સર્વ કરવાનું હોય ને તો ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું, જેથી જ્યારે તમે શાક સર્વ કરો ને ત્યારે શાક તમારું પરફેક્ટ થઈ જાય. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું આ મસ્ત શાક તૈયાર થયેલું છે. આ શાક તમે રોટલી, ભાખરી, પૂરી કે પરોઠા સાથે સર્વ કરશો ને એકદમ ટેસ્ટી લાગશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતું ચણાના લોટના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.